morning and welcome back to my channel everyone. I hope you are doing absolutely fine. Yes, બહુ જ early morning છે. It's 4:31 in the morning અને હું નીકળી ગયો છું. આજનો દિવસ મારો સ્ટાર્ટ થઈ ગયો છે. આઈ એમ ગોઈંગ ટુ સુરત રાઈટ નાઉ. ગાડી લઈને નથી જઈ રહ્યો. આઈ એમ ગોઈંગ બાય ધી ટ્રેન. પણ આટલું વહેલું એટલે નીકળવું પડે છે કે કલોલથી કાલુપુર જવામાં કરીબન 45 મિનિટ્સ લાગે છે. ત્યાં જઈને પછી આઈ હેવ ટુ પાર્ક ધી કાર અને ત્યાં એન્ટ્રીમાં બહુ બધો ટ્રાફિક મળે છે. એટલે આટલો વહેલો નીકળી ગયો છું સેફર સાઈડ. કારણ કે એકવાર પહેલાં હું આવી રીતના ટ્રેન મારી છૂટી ગઈ હતી ટાઈમની કટોકટીમાં. સો રિસ્ક ના લેવા માટે વહેલો નીકળી ગયો છું. So finally I'm here at Kalupur railway station. You can see this. કંઈક 5:20 જેવું થયું છે. This is the parking area. જ્યાં જનરલી લોકો ગાડી પાર્ક કરતા હોય છે for a long time. So I have parked my car. Now I'll go inside અને જઈશું. ટાઈમ તો ઘણો સચવાઈ ગયો છે આપણો. વેઇટ કરીએ શાંતિથી. વેલકમ બેક અગેન. ફાઇનલી ટાઈમ થોડોક મળ્યો છે કંઈક વાત કરવાનો. એકચ્યુઅલી આવ્યો પછી તરત જ મીટિંગ્સ ને કામકાજમાં લાગી ગયેલો. થોડીક વાર લંચ માટે મેકડોનલ્ડ્સમાં બેઠો હતો. થોડું ઘણું કામ કરી, કોફી પીધી. ફાઇનલી નાઉ ઇટ્સ ટાઈમ ટુ ગો હોમ અગેન. પણ એક વસ્તુ જે મેં નોટિસ કરી આ જર્નીમાં, આ જે એક દિવસની અંદર, દેટ ઇઝ કે આ વાયરસનો, તમે સમજો કયો વાયરસનો બહુ ભયંકર ઇમ્પેક્ટ છે.
આઈ મીન લોકો એટલા ડરેલા છે અને મને નથી ખબર કેમ આટલું બધું લાઈક ઇટ આમ લિટરલી સ્વેટિંગ 32-33 ડિગ્રીની આસપાસનું ટેમ્પરેચર છે. એવરીથિંગ ઇઝ ફાઇન, પર લોકો તોય બહુ ડરેલા છે. અને સેફ્ટી ઇઝ અનધર થિંગ, પણ ડર બહુ વધારે છે અત્યારે. મને ખાસા ટાઈમથી ખાંસી છે થોડી ઘણી, અને ઇટ ઇઝ અ નોર્મલ ખાંસી જે 10માંથી 5 લોકોને અત્યારે છે, 6 લોકોને અત્યારે છે. ટ્રેનની અંદર ખાલી થોડીક ઉધરસ આવતી ને મને, એટલે લોકો ડરી જતા કે શું છે શું નહીં. એટલે ભય બહુ ભયંકર છે, પણ ચિંતા કરવાની એટલી બધી વાત નથી. ગુજરાતી સેફ ટિલ નાવ અને રહેશે જ, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બટ આટલા ડરશો નહીં, ડરીને કંઈક બીજું કંઈક તમારા શરીરમાં ઘૂસી જશે. અચ્છા, બીજું મેઇન તો ટ્રેન વિશે કંઈક કહેવાનું રહી ગયું. મેં લિટરલી સર્ચ કર્યું હતું વિકીમાં. ડબલ ડેકર જે ટ્રેન છે એ 2012માં એકચ્યુઅલી શરૂ થયેલી ફ્રોમ અમદાવાદ ટુ મુંબઈ. ઇફ આઈ એમ નોટ રોંગ, ધીસ ઇઝ ધી ફર્સ્ટ કાઇન્ડ ઓફ ટ્રેન. એટલે ડબલ ડેકરમાં ટ્રેન કદાચ આ પહેલી વારની હશે. મને યાદ છે આજથી ખાસા ઘણા સમય પહેલાં, મને એક્ઝેક્ટ નથી ખબર, 6-7 વર્ષ પહેલાં કલોલ આગળ જે નવી નક્કોર ટ્રેન નીકળેલી. અને તો આઈ વોઝ અમેઝ કે યાર જબરું યાર, 2 માળની ટ્રેન ઉપર અને નીચે બેસવાની જોરદાર વસ્તુ કહેવાય એમ. ઇટ ઇઝ વેરી કન્વિનિયન્ટ, વેરી ઓન ટાઈમ. સો ફાઇનલી બેક ટુ અમદાવાદ. જ્યારથી વિડીયો સ્ટાર્ટ કર્યો હતો ત્યાં જ પાછા આવી ગયા છે. નાઉ ગોઈંગ ટુ હોમ. જો વિડીયો પસંદ આવે ફોર વોચ એવર રીઝન, પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાइब टू माय चैनल. મળીએ નવા વિડીયોમાં. ટિલ દેન હમે રાય પ્યાર કે, ફિર મિલેંગે ચલતે ચલતે. બાય.